पवित्र श्रावण मासना अंतिम दिने भरूचना शिव मंदिरों में शिवजी ने शणगार सहित महाआरती लघुरुद्र यज्ञ सहित धार्मिक कार्यक्रमों आयोजन थया था। भरूच जिला जंबूसर तालुका कंभोई स्थित गुप्ततीर्थ स्तंभेश्वर महादेव दर्शने हजारों की मानव मेदनी श्रावण मास में अंतिम दिने अमासे उमटी शिववंदना में लीन बनया था। दिवस में बे वार स्वयं दरिया देवता शिवजी ने जलाभिषेक करता हो स्तंभेश्वर महादेव सानिध्य में अनोखी आध्यात्मिकता की अनुभूति थती थी। तो करजण तालुका कायावरोहण के जेनी भारत 68 तीर्थ में गणना थाय शिवजी सिद्ध क्षेत्र खाते समग्र श्रावण मास दरमियान विविध धार्मिक कार्यक्रमों आयोजन कर वडोदरा जिला नेशनल हाईवे नंबर 8 पर पोर गाम थी पूर्व में 9 किलोमीटर दूर नर्मदा नदी थी 25 किलोमीटर नजीक अने जे क्षेत्र में भृगु अत्रि दुर्वासा विश्वामित्र ऋषि तथा गुरु दत्तात्रेय वेदव्यास जी सुखदेव जी कुबेर जी वगैरह महान आत्माओं अने तपस्वीओना नाम जोड़ायेला छे त्यां भगवान शिवजीए स्वयं मानव रूप प्रगटावी एटले के कायानु अवरोहण करी आ तीर्थनुं महात्म्य वधारेल छे। आ तीर्थ सत्ययुगमां इच्छापुरी त्रेतायुगमां माथापुरी द्वापर युग में मेघावती अने हालना कलयुग में कायावरोहण तरीके प्रसिद्ध है। आवा कायावरोहण तीर्थनो अनन्य महिमा रहेलो होवानु स्वामीश्री जणावी रह्या छे। सर्व पाप हरम पुण्यम श्रीमत कायावरोहणम कायावरोहणे तीर्थे मूर्तिमान शंकर स्वयं। आ कायावरोहण प्राचीन 68 महातीर्थोमानु 51मुं महातीर्थ छे। कलियुग अने द्वापरना संधिकाल में भगवान शिवजीनो 28मो अवतार भगवान लकुलेशजी एमने पोते अहींया जन्म धारण करेलो अने पोताना समय दरमियान आ तीर्थनी अंदर 1008 लिंगों की स्थापना करवामां आवी हती। एटले भगवान द्वारा ए बधा जे निर्मित शिवलिंगो छे आजे पण कायावरोहणनी अंदर गमे त्यां खोदकाम करवामां आवे तो त्यांथी शिवलिंग उपर ज आ भूमि हो एवं लगे ज्या खोदकाम करे त्यांथी शिवलिंग मळी आवे छे। एटले आ गुजरातनुं काशी कहेवाय छे। एक लगभग 800 वर्ष पूर्वे अहींयाथी ज बारे बार ज्योतिर्लिंगोनो वहीवट ब्राह्मणों द्वारा करवामां आवतो हतो। भगवान लकुलेशजी द्वारा स्थापित आ लकुलेश परंपरानी अंदर भगवाने पोते आ परंपरा ने दिव्य देह माटेना ज्ञान माटे निर्मित करी छे। योगनुं ज्ञान एवं छे कि जेना द्वारा व्यक्ति छे એ અજર અમર બની શકે છે। શ્વેતાશ્વેતર ઉપનિષદમાં શ્વેદ અવતાર જે થઈ ગયો ભગવાનનો પ્રથમ અવતાર એમણે યોગની વ્યાખ્યા કરતાં કહ્યું છે કે ન તસ્ય રોગો ન જરા ન મૃત્યુ પ્રાપ્તસ્ય યોગાગ્નિમય શરીરમ। જેમણે ખરેખર યોગ સાધના દ્વારા પોતાના દેહને યોગાગ્નિથી તપાવ્યો હોય એવા દેહને રોગ નથી હોતો, એને ઘડપણ નથી હોતું અને એને મૃત્યુ પણ નથી હોતું। આ આપણી ભારતીય સંસ્કૃતિ છે કે જે અજર અમર બનવા માટેની સંસ્કૃતિ છે અને એટલા માટે મનુ મહારાજે કહ્યું છે અયમ તુ અયમ શૃણવંતુ વિશ્વે મનુષ્ય અમૃતસ્ય પુત્રાઃ। અરે પૃથ્વી પરના માનવીઓ તમે સાંભળો, અયમ તુ પરમો ધર્મ યદ યોગેન આત્મદર્શનમ। એટલે યોગ દ્વારા આત્મદર્શન કરવું એ આપણી માનવજાતનું મુખ્ય કર્તવ્ય છે। અર્થ ધર્મ કામ અને મોક્ષ એ અંતિમ લક્ષ્ય છે। મોક્ષ પ્રાપ્તિ માટેનો શ્રેષ્ઠ માર્ગ છે। અહીંયા કાયાવરોહણની અંદરથી શરૂઆત થાય છે। ભગવાન લકુલેશજીએ પોતાના જન્મ સમયની અંદર સમગ્ર વિશ્વની અંદર યોગનો અને શિવ પરંપરાનો પ્રચાર પ્રસાર કર્યો। એમણે પોતે આખા વિશ્વની અંદર યોગને પ્રસ્થાપિત કર્યો। કુશિક કર્ગ મિત્ર અને કૌરુષે નામના પોતાના 4 શિષ્યોને ચારે દિશાઓની અંદર પ્રસ્થાપિત કર્યા અને સમગ્ર વિશ્વની અંદર યોગનું જ્ઞાન છે એ પહોંચાડ્યું। એ પોતાનો જે સમય છે પૂર્ણ કર્યા બાદ ભગવાન લકુલેશજી ભગવાન વિશ્વામિત્ર દ્વારા જ્યોતિર્લિંગની અંદર પોતે જ્યોતિ બની અને સમય ગયા। એટલે એ જે સ્વરૂપ છે આજે આપણે મૂર્તિમાં જોઈએ છીએ એ સ્વરૂપ છે। આ સ્વરૂપ છે એ કોઈ મૂર્તિકારે કોતરેલું નથી કે કોઈ શિલ્પીએ બનાવેલું નથી, એ જે છે એ સ્વયં સ્વરૂપ છે। એટલા માટે શિવપુરાણના ગણકારિકા ગ્રંથની અંદર એનું વર્ણન છે કે સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ કાયાવરોહણે તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં। ભગવાન શિવ અહીંયા સ્વયં બિરાજમાન છે। આજે આ શ્રાવણ મહિનો છે, અહીંયા હજારો માણસો દરરોજ આવે છે, પોતાના મનની મનોકામનાઓ પરિપૂર્ણ કરે છે। એના માટેનો પણ આધાર શાસ્ત્રમાં છે કે યમ યમ ચિંતયતી તમ તમ પ્રાપ્ય તેના રજે જેવું વિચારે છે એવું ભગવાન આપે છે।
यम चिंतयति योगम तम प्राप्यते योग। जे योगनु चिंतन करे छे एमने भगवान योग आपे छे। जे लोको कामनु चिंतन करे छे एमनी मनोकामनाओ छे ए भगवान मनोकामना पण पूर्ण करे छे। एटले भगवान शिवजीनु एक नाम आशुतोष पण छे। आ कायावरोहण छे ए आ गुजरातनु काशी कहेवाय छे। अने साथे साथे भगवान शिवजी पोते द्वारा प्रस्थापित आ महातीर्थ छे। अहीं भगवाने पोते अवतार धारण करेलो। आ एमनी जन्मभूमि छे, एमनी कर्मभूमि छे। साथे साथे आपणी भारतीय परंपराना जे मूल ऋषिओ छे अत्रि, भृगु अने विश्वामित्र, आ त्रणेय ऋषिओनी आ तपोभूमि छे। महर्षि अत्रिनी परंपरामां भगवान लकुलिशીએ जन्म लीधो અને અત્રિયા અનસુયાએ આખા વિશ્વને યોગની શક્તિઓનો પરિચય આપ્યો એ આ તો આપણને બધાને ખબર જ છે। એવી જ રીતે વિશ્વામિત્ર ઋષિ અહીંયા તપોસાધના કરી અને મનુષ્યને બુદ્ધિ અને તેજસ્વીતા આપતો જે મંત્ર છે ગાયત્રી મંત્ર, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત, એનું હાર્ષ દર્શન વિશ્વામિત્ર ઋષિ અહીંયા કરેલું। અને વિશ્વામિત્ર ઋષિએ પોતે ખરેખર આ તીર્થને ત્રેતાયુગની અંદર બીજું કાશી બનાવવાનો સંકલ્પ કરેલો। એમણે પોતે તપશ્ચર્યા કરી, સાધના કરી અને ત્યારે આ કાયાવરોહણની તે વખતે એટલી બધી ખ્યાતિ પહોંચી, સ્વર્ગ સુધી પહોંચી, સ્વર્ગના દેવોને એની ઈર્ષા થઈ એટલે ભગવાન વિષ્ણુને એમણે પોતે દેવોએ પ્રાર્થના કરી કે ભગવાન અત્યારે આ કાર્યને આપ થોડું અટકાવો તો સારું। એટલે ભગવાને એક વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ લઈ વિશ્વામિત્ર ઋષિ પાસે આવ્યા અને એમને પોતે એક બેરા બ્રાહ્મણ હોય એવો ડોળ કરી અને શું બનાવો છો એટલે કે મોક્ષપુરી બનાવો એમાંથી પછી ધૂળપુરી એમ થોડા ગુસ્સે થાય એટલે બોલ્યા। એટલે ભગવાને તથાસ્તુ કહ્યું। વિષ્ણુ ભગવાનને વિશ્વામિત્રજી તરત ઓળખી ગયા, પોતાની ભૂલનું એમણે માફી માગી એટલે વિષ્ણુ ભગવાને કહ્યું કે જ્યારે દ્વાપર અને કળિયુગનો સંધિકાળ આવશે ત્યારે ભગવાન શિવજી અહીંયા અવતાર લેશે અને ત્યારે આ યોગ છે, જ્ઞાન છે, કર્મ છે, ભક્તિ છે એ સમગ્ર વિશ્વની અંદર અહીંયા કાયાવરોહણમાંથી જ ફેલાશે। કાયાવરોહણ છે એ યોગ, કર્મ, જ્ઞાન અને યોગનું મુખ્ય કેન્દ્ર સ્થાન બની રહેશે। જ્યાં સુધી સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, તારા હશે ત્યાં સુધી અહીંયાથી જ આખા વિશ્વની અંદર યોગનો પ્રચાર પ્રસાર થશે। એટલે ભગવાન શિવજી પોતે આ પરંપરાના ગુરુ છે, પણ આ પરંપરામાં એકેશ્વરવાદ છે એટલે ભગવાને પોતે શિવજી હોવા છતાં આ પરંપરાની અંદર ઈષ્ટદેવ તરીકે ભગવાન રાધાકૃષ્ણનું સ્વરૂપ આવ્યું છે અને એ પ્રમાણે શિવ અને વિષ્ણુ બંનેની એકત્રિતતા અને સાથે સાથે બ્રહ્માજી એ ત્રણેય એક જ છે એવું એકેશ્વરવાદને સ્થાપિત કરતું આ વિશ્વનું એક અદ્વિતીય મંદિર છે। 167 વર્ષ સુધી આ લિંગ છે એ ભૂમિગત રહ્યું અને ત્યારબાદ ગામના લોકોએ એમને વાતે ગાતે ગામની અંદર એક રાજરાજેશ્વર મંદિર છે એની અંદર પ્રસ્થાપિત કર્યું। જ્યારે 1913માં સ્વામી કૃપાલવાનંદજી ભગવાન લકુલેશજીના એટલે કે પ્રણવાનંદજીના સંપર્કમાં આવ્યા, પછીથી અહીંયા જ્યારે આવ્યા ત્યારે એમને ખબર પડી કે એમના ગુરુ એ બીજા કોઈ નહીં પણ સ્વયં ભગવાન લકુલેશજી છે। એ રીતે ભગવાન લકુલેશજી અને વિશ્વામિત્ર ઋષિનો એમને પોતાના જીવનમાં સાક્ષાત્કાર થયો। ભગવાને એમને પોતે આ તીર્થનો પુનરુદ્ધાર કરવાની આજ્ઞા આપી અને સાથે સાથે યોગની સંસ્કૃતિ જે ફરીથી પ્રસ્થાપિત કરવાનો આદેશ આપ્યો। એની અંતર્ગત એમણે આ કાયાવરોહણ તીર્થ સેવા સમાજની સ્થાપના કરી। 1971માં યોગની પરંપરા માટે સ્વામી રાજર્ષિ મુનિજીને એમણે યોગ દીક્ષા આપી અને યોગનું નિગૂઢ રહસ્ય છે જે એમને ભગવાન શિવ પાસેથી સ્વયં મળ્યું હતું એ એમણે સ્વામી રાજર્ષિ મુનિજીને આપ્યું। સ્વામી રાજર્ષિ મુનિએ પણ લગભગ 22-23 વર્ષની સાધના પછી ભગવાન લકુલેશજીનો એમણે પોતે સાક્ષાત્કાર કર્યો। 1993માં ભગવાન લકુલેશજી એમને ફરીથી ભારતીય સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે લકુલેશ ઇન્ટરનેશનલ યોગ ફાઉન્ડેશન લાઈફ મિશન સ્થાપવાની આજ્ઞા કરી। 1996માં એમણે પોતે સ્થાપના કરી અને એની તહત લાઈફ મિશન ઝારખંડ મુખ્ય વિશ્વનું કેન્દ્ર બની રહે એ માટે એમણે પોતે પ્રયત્નો શરૂ કર્યા। કાયાવરોહણ તીર્થના અનન્ય મહાત્મ્યને લઈને સમગ્ર વર્ષ દરમિયાન શ્રદ્ધાળુઓ અહીં આવતા રહે છે, પરંતુ શ્રાવણ માસમાં વિશેષ વધારો થતો હોય છે। સંચાલક મંડળ દ્વારા પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે।